સુરત કોચિંગ ક્લાસમાં લાગેલી આગમાં 19 જેટલા વિદ્યાર્થીઓ આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયા છે, ત્યારે જામનગરમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓએ જશન મનાવવાની બદલે મૃતક વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ આપવાનું યોગ્ય માન્યું હતું. આજે સમગ્ર રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં જામનગર જિલ્લાનું પરિણામ 80.37% જાહેર થતાં સ્વાભાવિક છે કે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ હોય. પણ સુરતના કોચિંગ ક્લાસમાં ગઈકાલે જ બનેલી આગની દુર્ઘટનામાં વિદ્યાર્થીઓના થયેલા કમોદથી વ્યથિત બનેલા જામનગરના વિદ્યાર્થીઓએ જશ્ન મનાવવાનું માંડી વાળી મૃતક વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ આપવાનું વધુ મુનાસિબ માન્યું હતું. નગરની બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ કેન્ડલ પ્રગટાવી 2 મિનિટનું મૌન પાળી મૃતક વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જામનગરની અનેક સ્કૂલોમાં મીણબત્તીઓ પ્રગટાવી તેમજ 2 મિનિટનું મૌન પાળી અને સુરતના મૃતક વિદ્યાર્થીઓને મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જગત રાવલ, કનેક્ટ ગુજરાત, જામનગર.